एक वोर्ड एक काउंसिलर नी मांग साथे नी रीट सुप्रीम कोर्ट में पेंडिंग होवा छता पण बैठको अंगेनुं जाहेरनामुं तंत्र द्वारा बहार पाड़वामां आवता वडोदरा शहेरना रावत परिवारे राज्य चूंटणी पंचने संबोधीने जिला कलेक्टर कचेरी खाते आवेदन पत्र पाठवी अमलवारी रोकवा मांग करी छे। गईकाले वडोदरा महानगरपालिकाए सीमांकननुं नवुं जाहेरनामुं बहार पाड्युं। 19 वोर्ड 76 बैठक जेमां अर्धी बैठको महिला माटे अने एमां पण पाछी अनामत बैठकोनी यादी आवी गई। मेयर एसटी हशे। आ बदलवा माटे हवे धमपछाड़ा मारवामां आवी रह्या छे। जो कि एक केस सुप्रीम कोर्ट में पेंडिंग है और आ केस 5 वर्ष पहला वडोदरा कांग्रेस प्रदेश महामंत्री नरेन्द्र रावते कर्यो हतो, जेमां मांग करी हती कि एक वोर्ड एक अथवा बे काउंसिलर, परंतु जे व्यवस्था अन्य राज्यों में है गुजरात में एनो अमल शक्य नहीं। जो एवं थाय तो भाजपनी बैठक घटी जाए तेम छे, जेथी सर्वोच्च अदालत में आ केस पेंडिंग होवा छता जाहेरनामुं बहार पड़ी जता आज नरेन्द्र रावत और अमी रावते अधिक कलेक्टर ने आवेदनपत्र पाठवी अमलवारी रोकवा मांग करी हती। મહાનગરપાલિકાની કોર્પોરેશનની ચૂંટણીઓ નવેમ્બરમાં યોજાવાની છે અને એ સંદર્ભે ગઈકાલે ગુજરાત સરકારના અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા વડોદરા શહેરની મહાનગરપાલિકાની બેઠકોની સંખ્યા, અનામત બેઠકોની ફાળવણી અને એક વોર્ડ દીઠ 4 ઉમેદવારની બાબતનું નોટિફિકેશન બહાર પાડ્યું છે। વાત એ છે કે આ પ્રકારનું નોટિફિકેશન ગત ચૂંટણી 2015માં જાહેરનામું બહાર પડેલું, આ જાહેરનામાને અમે સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કરેલું અને અમારી માગણી એક વોર્ડ એક બેઠકના આધારે 2015માં સુપ્રીમ કોર્ટે કોર્પોરેશનની ચૂંટણીઓ 6 મહિના પાછી ઠેલવી, પરંતુ જિલ્લા પંચાયતની ચૂંટણીઓ સાથે યોજાતા એ ચૂંટણી યોજવી પડી હતી અને સુપ્રીમ કોર્ટે એ વખતે માર્ગદર્શન આપેલું કે જો તમારો ચુકાદો તમારી ફેવરમાં આવશે તો 2015ની મહાનગરપાલિકાની તમામ ચૂંટણીઓ ઉપર એની સીધી અસર થશે। પરંતુ ચૂંટણી પ્રક્રિયા ચાલુ રાખતા આજરોજ અમે ગુજરાત રાજ્ય અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ, રાજ્ય ચૂંટણી પંચ, વડોદરા મહાનગરપાલિકા, ગુજરાત વડોદરા ઇલેક્શન ઓફિસરને નોટિસ પાઠવી છે કે જ્યારે અમારો આ બાબતનો ચુકાદો પેન્ડિંગ હોય ત્યારે તમે આ પ્રકારની પ્રક્રિયા કરી શકો નહીં, તેમ છતાં તમે આ પ્રક્રિયા ચાલુ રાખી છે એ બાબતે અમે તાત્કાલિક સુપ્રીમ કોર્ટમાં જવાના છીએ અને આ બાબતે તાત્કાલિક સુનાવણી થાય અને અમને ન્યાય મળે, એક વોર્ડ એક બેઠકની માગણી અમારી સંતોષાય એ પ્રકારની રજૂઆત અમે તાત્કાલિક દિલ્હી ખાતે કરવાના છીએ।